નમસ્કાર મિત્રો, તમે બાયસેક દ્વારા શરૂ થયેલી વ્યાખ્યાનમાળામાં આ વર્ષે અત્યાર સુધી કેમિસ્ટ્રીમાં સ્ટીરિયો કેમિસ્ટ્રીના 2 લેક્ચરનો આનંદ માણ્યો હશે. એમાં આવતા ઘણા બધા ડાઉટ્સ તમારા ક્લિયર થયા હશે અને જેવી રીતે આપણે કહ્યું હતું એ પ્રમાણે આ વખતે આપણો ટોપિક છે થર્મોડાયનેમિક્સ. આપણે આવતા લેક્ચરમાં પણ થર્મોડાયનેમિક્સ કન્ટિન્યુ કરીશું, કારણ કે થર્મોડાયનેમિક્સ એટલે કે ઉષ્માગતિશાસ્ત્ર એ એવો સબ્જેક્ટ છે કે ઘણા બધા એના વ્યાપ છે, ઘણી બધી જગ્યાએ એની ઉપયોગિતા છે અને નો ડાઉટ એ 2 લેક્ચરમાં તો કવર નથી થવાનો, છતાં આપણે પ્રયત્ન રાખીશું કે તમને બને તેટલો એનાથી ફાયદો થાય. અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તમને કદાચ નવાઈ લાગશે કે આ શું આવી ગયું, પણ મિત્રો તમે જરા ધ્યાનથી જોશો ને તો આ એવા 12 સાયન્ટિસ્ટો છે કે જે લોકોએ થર્મોડાયનેમિક્સ એટલે કે ઉષ્માગતિશાસ્ત્રમાં ઘણી બધી સંશોધનો કર્યા, ઘણા બધા આપણને ફાયદાઓ આપ્યા, એના લિમિટેશન્સો એ લોકોએ શોધ્યા, જેમ કે સદી, કાર્નોટ, થોમ્સન, ક્લોસિયસ, મેક્સવેલ, ગિબ્સ અને બોલ્ઝમેન, આ બધા વૈજ્ઞાનિકોને તમે નામથી જાણો છો. મેં તમને એ ચિત્રથી પરિચય કરાવવાનો પ્રયત્ન કર્યો છે. મિત્રો, થર્મોડાયનેમિક્સ એટલે કે ઉષ્માગતિશાસ્ત્ર એટલે શું? આપણને એવો સવાલ પહેલો થાય, પણ આ શબ્દ આવ્યો ક્યાંથી? આ શબ્દની તમે જો શરૂઆત જોશો એટલે કે એની જોડણીને આપણે જો છૂટી પાડીશું તો સાયન્સમાં થર્મોડાયનેમિક્સ એ વર્ડ આવ્યો છે ગ્રીકમાં. થર્મનો મિનિંગ થાય હીટ એટલે કે ઉષ્મા, ડાયનેમિક્સ અને એનો અર્થ થાય છે ફોર્સ. એટલે આપણે એવું કહી શકીએ કે થર્મોડાયનેમિક્સ એટલે કે એવો કંઈક ટોપિક હશે કે જેમાં ઉષ્મા એટલે કે ગરમીનો તાકાત અને એ તાકાતનો પરિચય આપણને આપે છે, એ તાકાતની ઉપયોગિતા આપણને સમજાવે છે. અને બીજી રીતે આપણે કહીએ તો આપણે એવું કહી શકીએ કે થર્મોડાયનેમિક્સ એટલે કે શક્તિનું રૂપાંતર અને એનો અભ્યાસ અને એની સાથે સાથે એનું યાંત્રિક બળ અથવા કે યાંત્રિક ઉપયોગો એવું આપણે કહી શકીએ. હવે આપણે જોઈએ કે થર્મોડાયનેમિક્સમાં ફરી મુખ્ય 2 વિભાગો પડે છે. સ્ટેટિસ્ટિકલ થર્મોડાયનેમિક્સ એટલે કે સ્ટેટિસ્ટિકલ મિનિંગ જો આપણે કહીએ તો સ્ટેટિસ્ટિકનો મિનિંગ એ થયો કે એનું કંઈક પ્રિડિક્શન હોય, આપણે કંઈક આગાહીઓ કરી શકીએ. અને કોની આગાહી? તો પાર્ટિકલ એટલે કે પરમાણુઓ અને એને માઇક્રોસ્કોપિક એટલે કે અતિ સૂક્ષ્મ એની વર્તણૂક. અને બીજો વિભાગ જે છે એ કેમિકલ થર્મોડાયનેમિક્સ, રાસાયણિક ઉષ્માગતિશાસ્ત્ર. આપણે જે રાસાયણિક ઉષ્માગતિશાસ્ત્રનો અભ્યાસ કરીએ છીએ એ 1873માં એનો ઉદ્ભવ થયો કહી શકીએ, અથવા તો એનો વ્યાપ થયો એવું કહી શકાય. આ જે વિષય છે એ કોની જોડે સંકળાયેલો છે? તો આ વિષય મહત્વને અંશે જે પરમાણુ કે અણુઓ વચ્ચે પ્રક્રિયાઓ થતી હોય છે એ પ્રક્રિયાઓ દરમિયાન અવ્યવસ્થા કંઈક ઊભી થાય છે, પણ આ અવ્યવસ્થા પણ આપણને ક્યાંક ફાયદારૂપ છે. અને એ અવ્યવસ્થા કેવી રીતે ઉત્પન્ન થાય છે? તો એ રાસાયણિક પ્રક્રિયાઓને કારણે ઉત્પન્ન થતી અવ્યવસ્થા એવું આપણે કહી શકીએ. હવે આપણે જો એની વ્યાખ્યાનો ખરેખર અભ્યાસ કરીએ તો એ વ્યાખ્યા આપણને હાલમાં જે આપણે સમજીએ છીએ વ્યાખ્યા કોણે આપી? સૌ પ્રથમ એની કોન્સાઇઝ ડેફિનેશન એટલે આપણે એવું કહી શકીએ કે અતિ વ્યવસ્થિત રીતે આપેલી વ્યાખ્યા વિલિયમ થોમ્સને આપી. વિલિયમ થોમ્સને આપણને કહ્યું કે થર્મોડાયનેમિક્સ એ એવો વિષય છે કે જે ગતિ, ઉષ્મા અને શક્તિ બેને સાંકળે છે. અને એ આપણે એવું પણ કહી શકીએ કે હીટ એટલે કે ઉષ્મા અને બળને આપણે વિવિધ ભાગો સાથે સાંકળી શકે. વિવિધ ભાગો એટલે કયા? તો આપણી પાસે તો સૌથી સામાન્ય ઉદાહરણ આપણું બોડી છે. આપણું શરીર પણ એક એવું છે કે જેમાં હંમેશા ઉષ્માગતિશાસ્ત્રનું સતત પ્રક્રિયાઓ ચાલુ જ રહે છે. અને આપણે એવું પણ કહી શકીએ કે ઇલેક્ટ્રિકલ એનર્જી જે ઉત્પન્ન થાય છે એ પણ ઉષ્માગતિશાસ્ત્રનો જ એક પ્રકાર છે. તો આ થઈ આપણી થર્મોડાયનેમિક્સની અદ્યતન વ્યાખ્યા અને અદ્યતન વ્યાપ. જો આપણે એની હિસ્ટ્રીનો અભ્યાસ કરીએ તો હિસ્ટ્રીની રીતે આપણે એટલે કે આપણે શરૂઆતથી વિચાર કરીએ કે થર્મોડાયનેમિક્સનું ડેવલપમેન્ટ ક્યાંથી થયું? તો થર્મોડાયનેમિક્સનું ડેવલપમેન્ટ એ એની એક જરૂરિયાતમાંથી ઉત્પન્ન થયું છે. અને એની જરૂરિયાત શું? કે આપણે કોઈ પણ વસ્તુ અથવા કોઈ પણ એન્જિનને એની ઉપયોગિતા વધારવી હોય, એનો સૌથી સરસ રીતે ઉપયોગ કરવો હોય તો એમાંથી થયો. અને સૌથી પહેલું એ ઉપયોગિતાનો ખ્યાલ આવ્યો સ્ટીમ એન્જિનમાં
ઉપયોગમાંથી. સ્ટીમ એન્જિન જે ઉપયોગમાં લેવાતું હતું એ વર્ષો પહેલા લેવાતું હતું, પણ સદી કાર્નોટને એવો વિચાર આવ્યો કે જો હું આ સ્ટીમ એન્જિનની મહત્તમ ઉપયોગિતા ડેવલપ કરું તો એ મહત્તમ ઉપયોગિતા ડેવલપ કરતી વખતે આ જે એન્જિનની એફિશિયન્સી છે એ વધારી શકાય, અને જો એન્જિનની એફિશિયન્સી વધે તો એ નેપોલિયનિક વોર એટલે કે એ વખતે જે વોર ચાલુ થઈ હતી એ વોરમાં એને ફ્રાન્સને ફાયદારૂપ થાય. એટલે કે આપણે એવું કહી શકીએ કે ખરેખર એવું કહેવાય કે કોઈ પણ વ્યક્તિને પોતાના દેશ માટે કંઈક કરી છૂટવાની જે ભાવના હોય એ દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવનામાંથી થર્મોડાયનેમિક્સનો વિકાસ થયો એવું આપણે કહીએ તો કેવું? કારણ કે જ્યારે સદી કાર્નોટને વિચાર આવ્યો એ વખતે વોર ચાલુ હતી, અને વિચારો તમે કે ભલે લડાઈ ચાલુ હોય પણ એ વખતે માણસને વિચાર શું આવ્યો કે હું મારા દેશને જીતાડવા માટે શું કરી શકું, અને એ માટે એણે વિજ્ઞાનનો વિકાસ કર્યો. એટલે એણે પોતાના અનુભવ, પોતાનો જ્ઞાન અને એનો ઉપયોગ એણે પોતાના દેશને આપવા માટે વિચાર કર્યો, અને એમાંથી ડેવલપ થયું એ થર્મોડાયનેમિક્સ. રાસાયણિક ઉષ્માગતિશાસ્ત્ર એટલે કે આપણે મેં કહ્યું તેમ ખરેખર એ શું છે તો એ બંને વચ્ચેની લિંક છે કે શક્તિ અને રાસાયણિક પ્રક્રિયાઓ. શક્તિ અને રાસાયણિક પ્રક્રિયાઓ વચ્ચેની લિંક એટલે થર્મોડાયનેમિક્સ એવું આપણે કહીએ. તો સાથે સાથે ફિઝિક્સમાં પણ થર્મોડાયનેમિક્સ આવે છે, બાયોલોજીમાં પણ થર્મોડાયનેમિક્સ આવે છે. તો એનો વધારે વ્યાપક રીતે આપણે કહી શકીએ કે થર્મોડાયનેમિક્સ એટલે કે કોઈ પણ સ્ટેટ એટલે કે કોઈ પણ સ્થિતિ એનો એક ફિઝિકલ ચેન્જ થાય છે, અને ફિઝિકલ ચેન્જ એને આંતરિક પરિબળોને કારણે થતો હોઈ શકે, અને આ જે આંતરિક પરિબળોને કારણે થતો એક ભૌતિક ચેન્જ એટલે કે સ્થિતિમાં થતું પરિવર્તન એને સાંકળતી એક કડી એટલે કે થર્મોડાયનેમિક્સ અથવા ઉષ્માગતિશાસ્ત્ર એવું આપણે કહેવાય. હવે ઉષ્માગતિશાસ્ત્ર જેવું આવે એવું તમારા મગજમાં સૌથી પહેલું શું વિચાર આવે ખબર છે તમને? સૌથી પહેલો વિચાર આવશે લો ઓફ થર્મોડાયનેમિક્સ. લો એટલે કે નિયમો એવું આપણે કહીએ, પણ મિત્રો નિયમો હંમેશા પાળવા માટે હોય એવું જરૂરી નથી. કેટલીક વખત નિયમો એવા છે કે જે આપણને ગાઈડ કરે છે, જે આપણને પ્રગતિના પંથે લઈ જાય છે, અને આપણને જ્યારે પ્રગતિના પંથે લઈ જતા નિયમો હોય એનો મિનિંગ થયો લો ઓફ થર્મોડાયનેમિક્સ. અને આપણે જો લો ઓફ થર્મોડાયનેમિક્સનો વાત કરીએ તો એમાં આપણી પાસે સૌથી પહેલું આવી જાય છે એ કે આ લો આપ્યા કોણે. સ્ટાર્ટિંગ પોઈન્ટ આપણે કહીએ તો થર્મોડાયનેમિક્સનો આ સ્ટાર્ટિંગ પોઈન્ટ એટલે કે લો ઓફ થર્મોડાયનેમિક્સ ખરેખર તો ડેવલપ થયું 20મી સદીમાં. 20મી સદીમાં કેમિસ્ટ એટલે કે રાસાયણિક શાસ્ત્રીઓએ, જેના નામ તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગિલ્બર્ટ એન્ડ લુઈસ, માર રેન્ડલ એન્ડ F.A. ગેવિન્સન. હવે આ લોકોએ એક શરૂઆત કરી. શાની શરૂઆત કરી? તો એમણે એક મેથેમેટિકલ મેથડ અને એનો ઉપયોગ કરીને એ મેથેમેટિકલ મેથડ આપી કોણે? તો એ મેથેમેટિકલ આપી છે મેથડ આપણને ગિબ્સ હેલ્મહોલ્ટ્ઝ. તમે જાણો છો ગિબ્સ હેલ્મહોલ્ટ્ઝ ઇક્વેશન ને આ બધું એનું નામ તમે બહુ જ જાણો છો, પણ આનો ઉપયોગ જ્યારે રાસાયણિક પ્રક્રિયાઓને સમજાવવામાં કરવામાં આવ્યો ત્યારે એમાંથી લો ઓફ થર્મોડાયનેમિક્સનું ડેવલપમેન્ટ થયું એવું આપણે કહી શકીએ. હવે લો ઓફ થર્મોડાયનેમિક્સમાં પણ આપણે તમે એવું જાણો છો કે ઘણા બધા લો છે, 1, 2, 3 એવું આપણે જોતા આવ્યા છીએ, પણ જ્યારે તમે એવું જોશો તો એ વખતે આ લો ઓફ થર્મોડાયનેમિક્સ દર વખતે તમને એક પર્ટિક્યુલર વર્ડ સાથે જોડે છે. અને પર્ટિક્યુલર વર્ડ એટલે શું? તો પર્ટિક્યુલર વર્ડ એટલે કે સિસ્ટમ. સિસ્ટમ અંડર સ્ટડી એટલે કે આપણે સિસ્ટમ કોને કહેવી? તો સિસ્ટમ તો ઘણી બધી છે. તમને વિચાર આવશે ને કે સિસ્ટમ એટલે કે આપણે એજ્યુકેશન સિસ્ટમ, સિસ્ટમ એટલે કે આપણી પોલિટિકલ સિસ્ટમ, ઇકોનોમિકલ સિસ્ટમ. ના મિત્રો, આ સિસ્ટમ એટલે કે એવી સિસ્ટમ નહીં, પણ આપણે એનો એવું કહી શકીએ કે જેનો આપણે અભ્યાસ કરીએ છીએ એ અભ્યાસને આપણે કોઈ એક પર્ટિક્યુલર બાઉન્ડ્રીમાં લોકેટ કરી દઈએ, અને એ જે લોકેટ થયેલી બાઉન્ડ્રી એટલે સિસ્ટમ. અથવા બીજી રીતે આપણે એવું કહી શકીએ કે જેનો આપણે અભ્યાસ કરીએ છીએ એ પર્ટિક્યુલર જગ્યા અથવા તો પર્ટિક્યુલર સ્થાન સિવાય તમે જુઓ કે સિસ્ટમ મેં એક બાઉન્ડ્રીમાં બતાવી. બાઉન્ડ્રી જે દેખાય છે એને આપણે ઇમેજિનરી બાઉન્ડ્રી પણ કહી શકીએ. એટલે આપણે જેનો પણ અભ્યાસ કરતા હોય એના સિવાયનું બાકીનું બધું સરાઉન્ડિંગ
એટલે કે થર્મોડાયનેમિક્સમાં આપણે સિસ્ટમ અને સરાઉન્ડિંગ બે જે વર્ડ સમજીએ છીએ ને, એ સિસ્ટમ અને સરાઉન્ડિંગ વર્ડ્સ કેટલીક વખત આપણે એને લિટરલ મિનિંગમાં લેવાનું છે કે ફિઝિકલ સિસ્ટમ, જેમ કે તમે કોઈ એન્જિનનો અભ્યાસ કરો છો, જેમ કે તમે કોઈ પરિવર્તનનો અભ્યાસ કરો છો, કે કોઈ પદાર્થનું એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં રૂપાંતર થાય છે અને એ અભ્યાસ કરો છો તો એ પણ સિસ્ટમ થઈ ગઈ, અને એના સિવાયનું બાકીનું બધું સરાઉન્ડિંગ છે. હવે તમને વિચાર આવશે કે સિસ્ટમ અને સરાઉન્ડિંગ છે, એની સાથે સાથે તમારી પાસે ઘણી વખત ઉષ્માગતિશાસ્ત્રનો અભ્યાસ કરો ત્યારે જુદા જુદા પ્રકારની સિસ્ટમ આવે છે. તો મેઇન આપણે એવું કહી શકીએ કે 5 સિસ્ટમ એવી છે કે જે ડોમિનન્ટ છે, અને એ 5 સિસ્ટમ એ થર્મોડાયનેમિક્સ એટલે કે ઉષ્માગતિશાસ્ત્રમાં અગત્યનો પાર્ટ ધરાવે છે. આ 5 સિસ્ટમ કઈ? આઇસોલેટેડ સિસ્ટમ. આઇસોલેટેડ સિસ્ટમનો મિનિંગ એવો કરાય મિત્રો કે આઇસોલેટ, તમે એવું માનો કે આપણે કોઈને આઇસોલેટ કરીએ તો આપણે આઇસોલેટનો મિનિંગ એ થયો કે એને બીજા કોઈની જોડે ઇન્ટરેક્શન થવા દેવું નહીં. બીજા કોઈની જોડે, આપણે વ્યક્તિનું ઉદાહરણ લઈએ, આપણે કોઈક વ્યક્તિને આઇસોલેટ કરી દઈએ. આઇસોલેટ કરીએ એટલે આપણે એની જોડે બોલવાનું બંધ કરીએ, એની જોડે કોઈ વ્યવહાર બંધ કરીએ, અને એને કેવું ફીલ થાય? મિત્રો, આપણે એ આઇસોલેટેડ વ્યક્તિની જેમ જ આપણે સિસ્ટમને આઇસોલેટ કરીએ છીએ, પણ અહીંયા વ્યક્તિ નથી અને ફિઝિકલ સિસ્ટમ છે એટલે એને કશું થતું નથી, પણ એ આપણને ફાયદો કરાવી આપે છે. આઇસોલેટેડ સિસ્ટમમાં શક્તિ અને પદાર્થ કોઈનો પણ આપણે એવું કહી શકીએ કે એ વ્યય પણ નથી થતો અને એ કોઈ પણ રીતે બહાર પણ નથી જતી, એટલે કે બાઉન્ડ્રી ક્રોસ નથી કરી શકતી. એડિયાબેટિક સિસ્ટમ એ એવી સિસ્ટમ છે કે જેમાં હીટ એટલે કે ઉષ્મા બહાર નથી જઈ શકતી. બીજા કોઈ પદાર્થ બહાર જઈ શકે પણ ઉષ્મા પર્ટિક્યુલરલી બહાર નથી જતી. ડાયાથર્મિક સિસ્ટમ એટલે હીટ બહાર જઈ શકે પણ બીજી મેટર બહાર ના જઈ શકે. ક્લોઝ સિસ્ટમનો મિનિંગ આપણે એવો કહી શકીએ કે મેટર, ફરી આપણે અહીંયા એવું કીધું કે મેટર મે નોટ ક્રોસ બાઉન્ડ્રી, એટલે કે કોઈ પદાર્થ બહાર નથી જતો. ધારો કે કોઈ પદાર્થનું ગેસમાં રૂપાંતર થયું તો ગેસ બહાર નથી જતો, પણ એના દ્વારા કોઈ ક્રિયા થાય છે. અને ઓપન સિસ્ટમ એટલે કે આપણે બધી સિસ્ટમ લઈ શકીએ, ઉષ્મા છે, કાર્ય છે, કોઈ પણ પદાર્થ બહાર જાય છે, કોઈ ઘન પદાર્થનું પ્રવાહીમાં રૂપાંતર થઈ ગયું, પ્રવાહીનું વાયુમાં રૂપાંતર થઈ ગયું, અને એ બધાને આપણે ઓપન સિસ્ટમ, જેને આપણે કંટ્રોલ વોલ્યુમ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, આ સિસ્ટમની વ્યાખ્યા આપ્યા પછી તમને મેં અત્યારે શબ્દ આપ્યો ઉષ્મા. આપણે નોર્મલી ઉષ્માને ધ્યાનમાં લઈએ ત્યારે હંમેશા આપણી પાસે નજર સામે દેખાય છે ટેમ્પરેચર. આ ટેમ્પરેચરની વ્યાખ્યા આપણને ખરેખર તો 0th લો માંથી મળી છે એવું આપણે કહી શકીએ. અને 0 લોનો મિનિંગ એવો કહી શકાય કે એવી કોઈક સિસ્ટમ કે જે થર્મલ ઇક્વિલિબ્રિયમમાં છે. મિત્રો, થર્મલ ઇક્વિલિબ્રિયમનો મિનિંગ એવો કહેવાય કે એવી કોઈ પણ બે સિસ્ટમ હોય કે જેના ટેમ્પરેચર એટલે કે જેની ઉષ્મા સરખી હોય. હવે આપણે એવું કહીએ કે ઉષ્મા સરખી, પણ આપણે નોર્મલી ઉષ્માનું માપન કરીએ છીએ ટેમ્પરેચરમાં. તો એનું એક્ઝામ્પલ લઈને આપણે કહી શકીએ કે જો મારી પાસે કોઈ જુદી જુદી એવી બોડી, એવા પદાર્થો હોય, એવી સિસ્ટમ હોય કે જેને હું A, B અને C વડે જો આઈડેન્ટિફાઈ કરું, તો એવી સિસ્ટમ અથવા તો બોડી કે જે ટેમ્પરેચરમાં સમાન હોય. એટલે આપણે અહીંયા એક્ઝામ્પલ લીધું છે કે ટેમ્પરેચરમાં સમાન એટલે કે જો કોઈ પણ બોડી ટેમ્પરેચર એ સિસ્ટમનું ટેમ્પરેચર અને B સિસ્ટમનું ટેમ્પરેચર સમાન હોય, અને એવી જ રીતે B સિસ્ટમનું ટેમ્પરેચર અને C નું ટેમ્પરેચર જો સમાન હોય, તો એનો મિનિંગ આપણે એવો કહી શકીએ કે A સિસ્ટમ અને C સિસ્ટમના ટેમ્પરેચર પણ સમાન હોવા જોઈએ. અને એ જ રીતે આપણને 0 લો એટલે કે આપણને ટેમ્પરેચરનું ઓળખાણ આપી એવું કહી શકાય. મિત્રો, તો તમને એવું થશે કે 0 લો ખરેખર તો ફર્સ્ટ લો થવો જોઈએ ને, કારણ કે સૌથી પહેલું ટેમ્પરેચરની ઓળખાણ તો એણે આપી, અને ટેમ્પરેચરના બેઝ ઉપર તો આપણું આખું ઉષ્માગતિશાસ્ત્ર ડિપેન્ડ થયેલું છે. તો પછી એને કેમ 0 લો કહેવામાં આવ્યો? તો મિત્રો, આ તમને અહીંયા સમજ પડશે કે કેમ આપણે એને 0 લો કીધો. કે આ લો 1920માં આપણને રાલ્ફ ફોલરે આપ્યો, પણ ત્યારે આને કોઈ નંબર આપવામાં નહોતો આપ્યો. કારણ શું? એનું કારણ ફક્ત એટલું જ છે કે આ લો જે કઈ વસ્તુ સમજાવે છે આપણને, એની ખરેખર સમજૂતી અને એને જસ્ટિફિકેશન ક્યારે મળ્યું? તો ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ લો ઓફ થર્મોડાયનેમિક્સ જે આવ્યા, એ બધા આવ્યા પછી આપણને આનું ખરેખર જસ્ટિફિકેશન મળ્યું, અને એટલે એને કહેવામાં આવ્યું કે 0th લો કહેવો જોઈએ. કારણ કે ઇટ ઇઝ અ ફંડામેન્ટલ થિંગ, એ મહત્વની વસ્તુ છે, પણ એનું ખરેખર બધી ઉપયોગિતા અને સમજૂતી આપણને બાકીના બધા નિયમો પછી મળી છે. તો મિત્રો, 0 લો થી આપણે હવે આગળ વધીએ. આપણી પાસે આવે છે ફર્સ્ટ લો. મેં તમને ફર્સ્ટ લો કીધું અને તમારી સામે તો આવું કંઈક ચિત્ર આવી ગયું. તમને હવે નવાઈ લાગશે કે હવે આ ફર્સ્ટ લો ક્યાંથી આવી ગયો?
તો અહીંયા તમને આ ફર્સ્ટ લોનું ખરેખર ઉપયોગિતા સમજાવી અથવા તો આપણને એક આપણને ઉદાહરણ મળ્યું એમ કહી શકીએ. મિત્રો, આ જે મોલેક્યુલ તમને દેખાય છે ને, કંઈક વાઇબ્રેટ થતો મોલેક્યુલ, એ ખરેખર પ્રોટીનનો મોલેક્યુલ છે. પ્રોટીન એટલે આપણી જિંદગી જોડે સંકળાયેલું એક મહત્વનું તત્વ. અને મિત્રો, તમને જોઈ શકો છો કે એ પ્રોટીનનું જે ઉદાહરણ છે, એમાં જે મોલેક્યુલ્સ બન્યો છે, એમાં કેટલા બધા પરમાણુઓ અત્યારે તમને દેખાય છે. આ બધા પરમાણુઓ એકબીજા સાથે જોડાયેલા છે. પણ આ બધા પરમાણુઓ અત્યારે આવી રીતે હલવા કેમ માંડ્યા? તો એ હલવા માંડવાનું કારણ ફક્ત એટલું છે કે એને કોઈક જાતનું વિકિરણ મળ્યું. એટલે એનો અર્થ આપણે એવો કહી શકીએ કે આ જે બધા પદાર્થો એકબીજા સાથે જોડાયેલા હતા, એ પદાર્થો તમને આ સેન્ટેન્સ સમજાવશે કે એનર્જી જે છે એ આ બધા મોલેક્યુલ્સમાં સ્ટોર થયેલી છે, એમાં રહેલી જ છે. એ બધા પરમાણુ જ્યારે એકબીજા સાથે જોડાઈને મોલેક્યુલ બનાવે છે, ત્યારે આ એનર્જી એમાં સ્ટોર થયેલી એનર્જી છે. પણ આ જે સ્ટોર થયેલી ઇન્ટરનલ એનર્જી છે, એ ઇન્ટરનલ એનર્જી થોડુંક અંશે એમને કંઈક ટેમ્પરેચર મળે કે કંઈક પ્રકારનું વિકિરણ મળે, એટલે શું થાય છે કે એ એનર્જીનું વિકાસ થાય છે, એ એનર્જી વિસ્તરે છે. અને એ એનર્જી વિસ્તરવાથી તમે જોયું તેમ આ જે મોલેક્યુલ્સ બધા સ્થિર હતા, એ તરત એકબીજાથી વાઇબ્રેટ થવા માંડ્યા. અને જે વાઇબ્રેટ થતા મોલેક્યુલ્સ છે, એ પણ એવા છે કે જે છૂટા નથી પડી જતા, એનું વિઘટન એકદમ નથી થઈ જતું, પણ એ ઇન્ટરનલ વાઇબ્રેશનને કારણે આપણને કેવા દેખાય છે? આપણે એવું કહી શકીએ કે પાણી તમે જો જુઓ ને, તો પાણીની અંદર તમે વોટર બલૂન્સ જોતા હશો કે પરપોટા થાય છે અને ફૂટી જાય છે, પણ પરપોટા રહે છે તો પાણીમાં જ. આપણે એવું કંઈ કહી શકીએ કે આ જે મોલેક્યુલ છે, જેને બનાવતા એટમ્સ છે, એ એટમ્સ કોઈક જાતનું વિકિરણ મળવાથી એમાં રહેલી શક્તિ, એક સ્થિતિ શક્તિ જે હતી, એ એના વાઇબ્રેશનમાં કન્વર્ટ થઈ ગઈ. એટલે ઇન્ટરનલ એનર્જીનું કંઈક રૂપાંતર થયું. અને મિત્રો, એટલે જ આપણો ફર્સ્ટ લો આપણને એનર્જીનું રૂપાંતર બતાવે છે. તો મિત્રો, હવે તમને ફરી એમ થશે કે એનર્જીનું રૂપાંતર આવ્યું, તો રૂપાંતર ક્યારે એકમાંથી બીજામાં થવું જોઈએ ને? તો એકમાંથી બીજામાં થતું રૂપાંતર એટલે શું અને એનર્જી એટલે શું, એને સમજવાના પ્રયત્ન રીતે એવું કહી શકીએ કે એનર્જી એટલે કે શક્તિ એટલે કે વર્ક કરવાની આપણી તાકાત. આપણે એવું ઘણી વાર તમે એવું થતું હશે ને કે કોઈ તમને એવું કહે કે ચાલ ને જરા જઈને મારા માટે આટલું લઈ આવ ને, મારે મમ્મી જ કદાચ તમને કહે કે જાને બેટા મારા માટે શાક લઈ આવ ને, આજે શાક કરવાનો ટાઈમ થયો, મને ટાઈમ નથી, તું જરા લાવી આપે તો હેલ્પ થાય. અને તમે જો કદાચ બહુ જ થાકેલા હો તો તમે શું કહેશો? મમ્મી પ્લીઝ, હું આજે બહુ થાકી ગઈ છું, મારામાં તાકાત જ નથી. એ તાકાત એટલે કે શક્તિ. એનો મિનિંગ એ થયો કે તમારામાં જ્યારે ચાલવાની શક્તિ નથી, એટલે કે તમે કાર્ય નથી કરી શકતા. આપણે એવું કહી શકીએ કે એનર્જી કેન બી ડિફાઇન્ડ એઝ એબિલિટી ટુ ડુ વર્ક, એટલે કે કામ કરવાની આપણી તાકાત અથવા તો એબિલિટી એટલે કે શક્તિ. તમને મિત્રો, આ જે એનર્જી છે એના ઉદાહરણ આપવા માટે મેં તમને અહીંયા 2 પોઈન્ટ લીધા છે કે એનર્જી બધે જ સંકળાયેલી છે. ક્યાં? સૌથી પહેલું તો સેલ કન્વર્ટ પોટેન્શિયલ એનર્જી. હવે આ સેલ એટલે આપણા બોડીના સેલ પણ આપણે કહી શકીએ. આ સેલ એટલે કોઈ પણ પદાર્થમાં રહેલા કાર્બન બોન્ડને પણ આપણે કહી શકીએ. અને એ બોન્ડમાં રહેલી કોઈ પણ જાતની શક્તિ અથવા તો મોલેક્યુલમાંની શક્તિ એટલે કે એમાં પોટેન્શિયલ, કામ કરવાની તાકાત જે છે, એબિલિટી જે છે, એને આપણે કહી શકીએ. બીજી રીતે આપણે કહીએ તો બીજા પ્રકારની શક્તિ એટલે કે કાઇનેટિક એનર્જી. કાઇનેટિક એનર્જીને આપણે શું કહેવાય? તો કાઇનેટિક એનર્જીનો મિનિંગ એવો કહી શકીએ કે આપણે કંઈક કાર્ય તો કર્યું, પણ એ કાર્ય સંપૂર્ણ થવા માટે એને ગતિ જોઈએ છે, અને ગતિ એટલે કે કાઇનેટિક એનર્જી. જેવી રીતે આપણે શરીરમાં જ્યારે આપણે કંઈ પણ પદાર્થ, આપણે ખાવાનું ખોરાક લઈએ છીએ તો એ ખોરાકનું વિઘટન થાય, ખોરાકનું વિઘટન થયા પછી એ બીજા બધા એવા સ્વરૂપમાં ફેરવાય અને બાયોસિન્થેસિસ થાય અને પછી આપણા શરીરમાં નવા સેલ્સ બનતા જાય અને આપણને જુદી જુદી તાકાત મળતી જાય. તો એ જ રીતે આપણે એવું કહી શકીએ કે ઉષ્માગતિશાસ્ત્ર બધે સંકળાયેલું છે. અને એનર્જી 2 મુખ્ય પ્રકાર, એમાં સૌથી પહેલું આપણે કહ્યું એમ પોટેન્શિયલ એનર્જી. પોટેન્શિયલ શબ્દ પોતે જ એવી વ્યાખ્યા આપે છે કે પોટેન્શિયલ એટલે આપણે એવું કહીએ ને, તારામાં આ કામ કરવાની તાકાત છે, તારામાં એબિલિટી છે. પોટેન્શિયલ મીન્સ એબિલિટી, અને એટલે આપણે કહીએ છીએ પોટેન્શિયલ એનર્જી. આ એનર્જી એવી છે કે જે સ્ટોર થયેલી છે પણ વપરાયેલી નથી, અને જ્યારે આપણે એ વાપરીએ છીએ ત્યારે એ એનર્જી બની જાય છે કાઇનેટિક એનર્જી. એટલે ટેન્ક ઓફ ગેસોલિન એનું ઉદાહરણ છે. આપણી કારમાં આપણે પેટ્રોલ ભર્યું, પેટ્રોલ તો રહેલું જ છે, પણ એ પેટ્રોલ કઈક ક્રિયાવિધિ થાય ત્યારે આપણી કારને ચલાવે છે. એટલે કે પેટ્રોલમાં
એનર્જી તો હતી જ, એનામાં બંધ થવાની તાકાત હતી, એનામાં પિસ્ટન ચલાવવાની તાકાત હતી અને કાર ચલાવવાની તાકાત હતી, પણ એને જ્યારે કોઈક એનર્જી મળી ત્યારે એમાંની જે તાકાત હતી એ કાઇનેટિક એટલે કે ગતિશક્તિમાં ફેરવાઈ ગઈ. મિત્રો, આ બે પ્રકારની શક્તિ જાણ્યા પછી આપણે હવે ફર્સ્ટ લો પર જઈએ. ફર્સ્ટ લો આપણને એવું કહે છે કે કોઈ પણ શક્તિનું ઉત્પાદન નથી થઈ શકતું કે નષ્ટ નથી થઈ શકતી, પણ એનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે. જેમ કે મેં તમને કહ્યું કે પોટેન્શિયલ એનર્જીનું રૂપાંતર ગતિશક્તિ એટલે કે સ્થિતિશક્તિનું રૂપાંતર ગતિશક્તિમાં થઈ શકે છે. ગતિશક્તિનું રૂપાંતર મિકેનિકલ એનર્જી એટલે કે યાંત્રિક એનર્જીમાં થઈ શકે છે, પણ એનો નષ્ટ નથી થતો. તો આ જ પોટેન્શિયલ એનર્જીનું એક સામાન્ય ઉદાહરણ આપણે લઈએ કે ફર્સ્ટ લો જે ડિફાઇન કરે છે આપણને કે એક તો શક્તિનું રૂપાંતર એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં થઈ શકે છે, અને બીજું એ એવું પણ કહે છે કે આ જે રૂપાંતર છે એ રૂપાંતર એ કોઈ પણ સિસ્ટમ પર આધારિત નથી. ઇટ ડઝન્ટ ડિપેન્ડ ઓન ધ નેચર ઓફ ધ એનર્જી, બટ ઇટ ડિપેન્ડ્સ ઓન ઇટ્સ વે ઇન પાથ. એન્ડ આપણે હવે એવું લઈશું કે ફંડામેન્ટલ લો એટલે કે થર્મોડાયનેમિક્સનો ફર્સ્ટ લો જો આપણે ઇક્વેશન ફોર્મમાં જો ડિરાઈવ કરવો હોય અથવા તો આપણે સમજાવવો હોય કે શક્તિ અને કાર્યને અનુલક્ષીને, તો આપણે એવું કહી શકીએ કે આપવામાં આવતી ઉષ્મા બરાબર જે કંઈ એનર્જી ઇન્ક્રીઝ થાય છે કે શક્તિમાં વધારો થાય છે, એ શક્તિમાં થતો વધારો અને એ સિસ્ટમ દ્વારા જે કંઈ કાર્ય થાય છે એ બેનું કુલ મેળવીને આપણને આપવામાં આવતી ઉષ્મા મળે. બીજી રીતે આપણે એમ કહી શકીએ કે કોઈ પણ સિસ્ટમમાં એટલે કે પ્રણાલીમાં થતો વધારો, શક્તિનો વધારો એટલે શું? તો જે કંઈ એને ઉષ્મા આપવામાં આવે છે તે માઇનસ વર્ક એટલે કે કરવામાં આવતું કાર્ય, થયેલું કાર્ય. આ બેનો તફાવત એટલે બાકીનું જે હોય તે એ પ્રણાલીની શક્તિમાં વધારો કરે, અને એને જ આપણે ઇક્વેશન ફોર્મમાં આપ્યું DU = TdS - PdV. તમે આ નોટેશન્સથી પરિચિત તો છો જ, પણ છતાં હું તમને અહીંયા થોડું ક્લેરિફાઈ કરી દઉં. U એટલે કે ઇન્ટરનલ એનર્જી, તો કોઈ પણ પ્રણાલીની જે આંતરિક શક્તિ શરૂઆતની હોય તે. ટેમ્પરેચર એ T વડે દર્શાવીએ છીએ. S તમને આ નવો એક વર્ડ લાગશે એન્ટ્રોપી. P એટલે પ્રેશર અને V એટલે વોલ્યુમ અથવા તો કદ. દબાણ અને કદ આપણે દર્શાવ્યા, અને એટલે આપણે ફર્સ્ટ લો પહેલો નિયમ જે છે એ થર્મોડાયનેમિક્સનો પહેલો નિયમ આ બધી જ વસ્તુને સાંકળે છે: દબાણ, પ્રેશર, ટેમ્પરેચર અને શક્તિ. હવે આપણે જે ઇક્વેશન જોયું એનું જ આપણે અહીંયા વર્ડ ફોર્મમાં સમરાઇઝ કર્યું છે. મિત્રો, આ તો થયો પ્રથમ નિયમ, થર્મોડાયનેમિક્સનો પહેલો નિયમ. પણ મેં તમને કહ્યું એમ થર્મોડાયનેમિક્સ આપણા જીવનમાં બધે સંકળાયેલું છે. તો મિત્રો, બધે સંકળાયેલુંમાં સૌથી પહેલું ઉદાહરણ આપણી પાસે છે જે ડે ટુ ડે તમે અત્યાર સુધી ઘણું બધું, તમે મોબાઈલ વાપરો છો, તમે ટીવી જુઓ છો, રેડિયો સાંભળો છો, ઇવન એક વસ્તુ તમે, ઇવન ઘડિયાળ, તમારા હાથમાં પહેરેલું ઘડિયાળ, એમાં પણ સેલ છે, બરાબર? સેલ એને આપણે શરૂઆતમાં ઓળખતા હતા બેટરી તરીકે. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોશો, બેટરી એટલે શું? બેટરી ચાર્જ હોય કે નવી હોય, પણ એમાં એક પોટેન્શિયલ એનર્જી રહેલી છે. આ પોટેન્શિયલ એનર્જી જ્યારે તમે એ બેટરીને કોઈ પણ સાધનની અંદર મૂકો અને એને ક્રિયા કરવા માટે પ્રેરિત કરો, તે વખતે એ બેટરી એનું કામ કરે છે, અને બેટરી કામ કરે એટલે તમે કોઈ પણ વસ્તુનો અવાજ સાંભળી શકો, કોઈ વસ્તુને કાર્ય કરાવી શકો, અને જો તમે એનો વોલ્યુમ વધઘટ કરો એના અનુસાર બેટરી વપરાતી જાય છે. બેટરી જ્યારે વપરાય ત્યારે એનું રૂપાંતર શું થયું? તો પોટેન્શિયલ એનર્જીનું ટ્રાન્સફોર્મેશન એટલે કે એનું રૂપાંતર કાઇનેટિક એનર્જીમાં થયું. કાઇનેટિક એનર્જીનું રૂપાંતર ક્યાં થયું? તો એ ગઈ સ્પીકર્સમાં, અને સ્પીકર્સમાંથી એ વોઇસ સ્વરૂપે બહાર આવી. એટલે આ થયું બેટરીનું ઉત્તારણ. હવે જ્યારે બેટરી પૂરેપૂરી વપરાઈ જશે એટલે કે બધી પોટેન્શિયલ એનર્જી કાઇનેટિક એનર્જીમાં રૂપાંતરિત થઈ જાય ત્યારે આપણે કહીએ છીએ કે બેટરી ડેડ થઈ ગઈ. કેટલીક વાર આપણે નવી બેટરી નાખીએ છીએ, કેટલીક વાર આપણે બેટરીને રિચાર્જ કરીએ છીએ. હવે મિત્રો, આ ઉદાહરણથી આપણે ફરી આગળ જઈએ તો એક બીજું ઉદાહરણ છે જેના વગર આપણને ચાલતું જ નથી, અને એ છે હીટ એન્જિન. હીટ એન્જિન એટલે કે એમાં પણ ફરી ટેમ્પરેચર, ઉષ્મા આવે છે. બેઝિક સિદ્ધાંત આપણે જો કહીએ ને તો હીટ એન્જિનનો સિદ્ધાંત એવો છે કે એ મિકેનિકલ વર્ક આપે છે, એટલે કે યાંત્રિક શક્તિ ઉત્પન્ન કરે છે, અને યાંત્રિક શક્તિ ઉત્પન્ન કર્યા પછી એ જે વધારાની શક્તિ છે એને બહાર ફેંકે છે, અને આપણને આનાથી આખું જે એન્જિન મળ્યું, આ એન્જિન આપણે વાપરીએ છીએ આપણા બધા વેહિકલોમાં.
હવે જે વેહિકલોમાં એન્જિન વપરાય છે એમાં તમે ઘણી વખત એવો શબ્દ સાંભળ્યો હશે, આ જે છે રૂપાંતર બતાવે છે ફર્સ્ટ લો, એટલે કે અહીંયા તમે જોશો કે આ જે કંઈક કદ છે, આ કદને આપણે પિસ્ટન, ઉપરના પિસ્ટનથી જ્યારે દબાણ આપીએ છીએ તો દબાણ એ પણ એક પ્રકારની શક્તિ થઈ, અને દબાણ આપવાથી કદમાં થતો ઘટાડો એને લીધે હીટ ઉત્પન્ન થાય. જે હીટ ઉત્પન્ન થાય છે, જે ટેમ્પરેચર ઉત્પન્ન થાય છે, એ ટેમ્પરેચર એ બીજા કોઈક બોડીમાં ટ્રાન્સફર થઈ જાય છે અને એનું વર્ક એટલે કે કાર્ય થાય છે. હવે આ જે વર્ક એટલે કાર્ય થયું, તમે જુઓ કે અહીંયા તમને જે આ 3 બોલ્સ દેખાતા હતા એની જગ્યાએ ચોથું ઉત્પન્ન થયું, એટલે કે એને ઉપસાવ્યું. આ પિસ્ટનને લીધે એક પ્રકારની શક્તિ બહાર આવી, અને આપણે એમ કહી શકીએ કે આ શક્તિનો તફાવત એટલે કે શરૂઆતની શક્તિ અને પાછીની શક્તિનો તફાવત એ આપણને ટેમ્પરેચર ડિફરન્સ એટલે કે ઉષ્માનો જથ્થો અને વર્ક વચ્ચેનો ડિફરન્સ આપે છે, એવું આપણે કહી શકીએ. અને આ જ સિદ્ધાંત પર જે ડિપેન્ડ થયેલું છે એ છે આપણું 4 સ્ટ્રોક એન્જિન. તમે અત્યાર સુધીમાં કાર, ટ્રક, મોટરસાયકલ બધે તમે સ્ટ્રોક શબ્દ સાંભળ્યો છે. 4 સ્ટ્રોક, 6 સ્ટ્રોક. મિત્રો 4 સ્ટ્રોકનો મિનિંગ શું, તો એ સમજવાનો આપણે થર્મોડાયનેમિક્સના પ્રથમ નિયમથી જ પ્રયત્ન કરીએ. ફર્સ્ટ સ્ટ્રોક એટલે કે ઇન્ટેક ઓફ ઇન્ડક્શન સ્ટ્રોક, એટલે કે આપણે કોઈ પણ ફ્યુઅલ અથવા તો ગેસને એન્જિનમાં દાખલ કરીએ છીએ. આ થયો આપણો ફર્સ્ટ સ્ટ્રોક. જ્યારે આપણે ફ્યુઅલ અથવા તો ગેસને દાખલ કરીએ એ વખતે ત્યાં એ જે એન્ટર થતો હોય છે ને ત્યારે વાલ્વ ખુલ્લો હોય છે, અને આપણે એને ઇન્ટેક કર્યા પછી એ વાલ્વ બંધ થઈ જાય. એ વાલ્વ બંધ થઈ જાય એટલે શું થશે કે આપણે જ્યારે કંઈ પણ વસ્તુ એન્ટર કરી એને લીધે ત્યાં દબાણ ઉત્પન્ન થાય. દબાણ ઉત્પન્ન થવાને લીધે કોમ્પ્રેશન ઉત્પન્ન થાય. કોમ્પ્રેશન સ્ટ્રોક એ સેકન્ડ સ્ટ્રોક થયું. ત્યાર પછી આ કોમ્પ્રેશન ક્યાંક તો નીકળે ને, ક્યાંક તો રિઝલ્ટ આવે ને. એ રિઝલ્ટ આવે એટલે કે એન્જિનનો જે પિસ્ટન છે એ ઉપર જાય, અને પિસ્ટન ઉપર જવાથી એ સ્પાર્ક પ્લગને એક્ટિવેટ કરે. સ્પાર્ક પ્લગને એક્ટિવેટ કરે એટલે શું થાય કે તમે જે ગેસ કે એર કે પેટ્રોલ નાખ્યું છે એમાં સ્પાર્ક થાય અને એનું દહન શરૂ થઈ જાય, કમ્બશન શરૂ થઈ જાય. કમ્બશન શરૂ થવાથી એક શક્તિ ઉત્પન્ન થઈ વધારાની, અને આ ઉષ્માની જે શક્તિ ઉત્પન્ન થઈ એને કારણે તમારી વ્હીકલ ચાલવા માંડ્યું. આ વ્હીકલ ચાલે છે એને કારણે કમ્બશન થવાથી ઉષ્મા તો ઉત્પન્ન થઈ, અને એને આપણે સાંકળીએ છીએ ટોર્ક. ગાડી જ્યારે કોઈ પણ વ્હીકલ લેવા જઈએ, ખાસ કરીને 4 વ્હીલર, તમે કાર લેવો, પેટ્રોલ અથવા તો ટ્રક લેવા જઈએ તો એમાં ટોર્ક શબ્દ આવતો હોય છે. મિત્રો આ ટોર્ક એ આ કમ્બશનની જોડે સંકળાયેલો શબ્દ છે. અને ત્યાર પછી 4th સ્ટ્રોક એટલે એક્ઝોસ્ટ. જેનું દહન થયું એ દહનને પરિણામે જે કંઈ રૂપાંતર થાય છે એ ગેસ અથવા તો બળ્યા વગરનો ગેસ, આપણે જો પેટ્રોલ નાખીશું તો પેટ્રોલને કારણે પણ એમાંથી ગેસ ઉત્પન્ન થશે, તો એ બધું પાછું બહાર જવું જોઈએ, અને બહાર જવું જોઈએ એટલે એ એક્ઝોસ્ટ સ્ટ્રોક થયો. આ એક્ઝોસ્ટ સ્ટ્રોક એ 4th સ્ટ્રોક થયો. અને આ 4th સ્ટ્રોક પરથી જે વર્ક કરતું એન્જિન એ તમે નજર સામે અત્યારે જોઈ શકો. તમે જુઓ કે આ રેડ લાઇન જે બતાવે છે એ ઇન્ડક્શન છે, એટલે કે આપણે ગેસ કે પેટ્રોલ નાખ્યું. એ ગેસ કે પેટ્રોલ નાખવાને પરિણામે જે પિસ્ટન મુવમેન્ટો બધી થાય છે એ બતાવી, એને લીધે કમ્બશન થયું, અને એ કમ્બશન થયા પછી જે એનર્જી કન્વર્ટ થયા પછીનો જે પાર્ટ છે આ જે એક્ઝોસ્ટ, આ ગ્રીનમાંથી એક્ઝોસ્ટ એટલે કે બહાર નીકળી ગયેલા વાયુ. તો મિત્રો હવે આપણે આવીએ છીએ લિમિટેશન ઓફ ફર્સ્ટ લો. તમને મેં જે આ એન્જિન બતાવ્યું, તમને થશે કે જે ગેસ દાખલ થાય છે એ ગેસનું દહન થાય છે. એ ગેસનું દહન થવાથી જે ઉષ્મા ઉત્પન્ન થઈ એને લીધે આપણું એન્જિન ચાલે છે, વ્હીકલ ચાલે છે, અને જે દહન થયા પછીનો પાર્ટ છે એક્ઝોસ્ટમાંથી બહાર નીકળી જાય છે. તો ઉષ્માનું 100% રૂપાંતર એટલે કે ગેસ આ જે શક્તિ હતી એનું યાંત્રિક શક્તિમાં રૂપાંતર થઈ ગયું. તો યાંત્રિક શક્તિમાં રૂપાંતર થતું હોય પણ સંપૂર્ણ રીતે, તો મિત્રો કોઈ વખત આ ફ્યુઅલ ઘટવું જ ના જોઈએ, પણ એવું થતું નથી. આપણને 100% આઉટપુટ પણ મળતું નથી. અત્યાર સુધીના એફિશિયન્ટ એન્જિન જે છે એમાં 35 થી 50% સુધીનું જ આઉટપુટ આપણને મળે છે. એટલે કે જે કંઈ ગેસમાં રહેલી કે ફ્યુઅલમાં રહેલી શક્તિ છે એમાંથી 50% શક્તિ જ આપણા વ્હીકલ ચલાવવામાં વપરાય છે. બાકીની શક્તિ આપણને મળતી પણ નથી. તો હવે જે શક્તિ મળતી નથી એ ક્યાં જાય છે? એ આવી ગયું આપણા લિમિટેશનમાં. આ જે છે એ અભ્યાસ ક્યારે થયો? તો 1698 પહેલા સુધી આ જે એન્જિન એનું એન્જિનનું ઇવેન્ટ થયું, એ ઇવેન્ટ થયેલા એન્જિનમાં આ એન્જિનના બધા જ ફંક્શનનો જ્યારે અભ્યાસ કરવામાં આવ્યો ત્યારે, અને ફરી એક વધારાની ટર્મ તમે એન્જિન સાથે સાંકળો છો, અને એ છે હોર્સ પાવર. વોટ ઇઝ હોર્સ પાવર? હોર્સ પાવરનો મિનિંગ આપણને અહીંયાથી મળે છે કે શરૂઆતમાં મેં તમને કહું એમ 1698માં જ્યારે કંઈ પણ કાર્ય કરવામાં આવતું હતું ત્યારે એ કાર્ય સૌથી ઇનિશિયલ કાર્ય હતું કૂવામાંથી પાણી કાઢવાનું.
કૂવામાંથી પાણી કાઢવા માટે પુલી વપરાતી હતી અને જે પુલી છે એ પુલી જોડે બકેટ એટેચ હોય એક બાજુ અને બીજી બાજુ એ લોકો ઘોડા, કારણ કે ત્યાં ઘોડાનું મળી રહેતા હતા. આપણે અહીંયા ગાડી બળદ ગાય બધાનો ઉપયોગ કરીએ છીએ, ત્યાં ગાડી ઘોડા વધારે મળતા હતા એટલે એ લોકો ઘોડાને જોઈન્ટ કરતા હતા. તો ઇંગ્લેન્ડમાં એ લોકો ઘોડાને જોઈન્ટ કરીને એ પુલી ચલાવતા હતા અને એને પરિણામે એ લોકો જે કાર્ય કરતા હતા એ કાર્યનું રિપ્લેસમેન્ટ થયું આ નવા એન્જિનથી. તો જે એન્જિન રિપ્લેસ કરે છે એ એન્જિન, એનો આપણે એવું કહી શકીએ કે એક ઘોડાની જે તાકાત એન્જિન રિપ્લેસ કરે તો આપણે 1 હોર્સ પાવર કહીએ. અને એ જ પ્રમાણે એન્જિન કેટલા ઘોડાને રિપ્લેસ કરે છે એના પરથી આપણે એન્જિનને નામ આપ્યું હોર્સ પાવર, એટલે કે 4 હોર્સ પાવર, 50 હોર્સ પાવર, વોટ એવર. આટલા ઘોડાની જે તાકાત એ આ એન્જિનમાં છે એવું આપણે કહી શકીએ. અને મિત્રો ફરી આપણે આવીએ આપણા ફર્સ્ટ લો પર કે એન્જિને ઘોડાને રિપ્લેસ કરી દીધા. એન્જિન એ કોઈક એનર્જીનું વર્ક એનર્જીમાં રૂપાંતર કરે છે, 100% રૂપાંતર થતું હોય તો આપણે કહું એમ ફ્યુઅલ આપણને મળ્યા જ કરવું જોઈએ, નષ્ટ થવું જ ના જોઈએ. પણ સૌથી પહેલું અહીંયા એક લિમિટેશન આવ્યું કે પહેલું આ જે થર્મોડાયનેમિક્સનો પહેલો નિયમ છે એ આપણને બે વસ્તુ નથી સમજાવતું. પહેલી વસ્તુ એ કે ડાયરેક્શન ઓફ ફ્લો, એટલે કે હીટ કઈ બાજુથી કઈ બાજુ જાય છે એ આપણને કશું ક્લેરિફાઈ નથી કરતું. બીજી વસ્તુ કે એ આપણને એવું પણ નથી કહેતું કે જો કોઈ બે સિસ્ટમ બે જુદા જુદા ટેમ્પરેચર પર હોય અને જો આપણે એને એવા ક્લોઝ સરાઉન્ડિંગમાં રાખીએ તો આ જે પ્રોસેસ છે એ પ્રોસેસ એ ખરેખર કઈ રીતે થતી હશે, એમાં ઇન્ટરનલ ચેન્જ એનર્જી 0 છે કે નહીં, આવું કશું સમજાવતું નથી. બીજી વસ્તુ એ આપણને એ પણ નથી સમજાવતું કે જો આ શક્તિ એક બોડીમાંથી બીજા બોડીમાં જો જતી હોય તો સંપૂર્ણપણે શક્તિ જવી જોઈએ, એટલે એ શક્તિનું ક્યાંય પણ વ્યય ના થવો જોઈએ. પણ હકીકતમાં જ્યારે જોવામાં આવ્યું ત્યારે એ શક્તિ પૂરેપૂરી મળતી નથી. અને સદી કાર્નોટ એવો જ હતા કે જેમણે આનો અભ્યાસ કર્યો. એમણે અભ્યાસ કર્યો કે આ જે શક્તિ જે છે ને પૂરેપૂરી એક શક્તિનું બીજી શક્તિમાં સંપૂર્ણ રૂપાંતર નથી થતું, પણ એ રૂપાંતર નથી થતું તો એ ક્યાં જાય છે, અને એના પરથી એણે એક આખું વર્ક એણે ડેવલપ કર્યું અને એણે શોધ્યું કે આ જે વર્ક છે ને એ ક્યાંક તો વપરાય છે, કારણ કે કોઈ પણ વસ્તુનો વ્યય તો થતો નથી, એ ક્યાંક તો વપરાતી જ હશે ને. અને જ્યારે ક્યાંક તો વપરાતી હોય ત્યારે એણે એ જે વર્ડ છે એ આવ્યો છે તમારો નવો વર્ડ, અને એ છે એન્ટ્રોપી. જે એન્ટ્રોપી વર્ડ છે એ વિલિયમ મેકરે વાપરતા હતા. એમને જ્યારે પોતે થર્મોડાયનેમિક ફંક્શન્સ અને મેથેમેટિક્સનો યુઝ કરતા હતા એ વખતે એમણે એ એન્ટ્રોપી વર્ડ આપ્યો. અને એન્ટ્રોપી તરીકે એ આ જે વ્યવસ્થા એટલે કે બે શક્તિનો ગેપ જે હતો, 100% રૂપાંતર નથી અને વચ્ચેનો જે ગેપ હતો એને એમણે ફિલઅપ કરવા માટે આ મૂક્યો વર્ડ અને એ થયો એન્ટ્રોપી. પણ મિત્રો એન્ટ્રોપીનો ખરેખર જે સમજૂતી છે ને એ આપણને મળે છે સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક્સમાંથી. અને મારી જોડે મારા મિત્ર છે ફ્રાન્સિસ સાહેબ, ફ્રાન્સિસ ઝેવિયર્સ ફ્રોમ સેન્ટ ઝેવિયર્સ કોલેજ, કે જેઓ આપણને થર્મોડાયનેમિક્સનો સેકન્ડ લો અને એની એપ્લિકેશન્સ અને એ બધા વિશે વિસ્તૃત માહિતી આપશે. અને મિત્રો મને આશા છે કે મારા કરતાં પણ સરસ રીતે તમને આ વસ્તુ સમજમાં આવી છે. Thank you very much, Unnati madam. Ma'am has very nicely introduced the basic concepts of thermodynamics, and starting from systems, surrounding, then type of systems and everything. I would like to focus mainly on the second law, and for that actually I want to start with the Carnot cycle. But before I go for the Carnot cycle and everything, let's see why there was a need of the second law of thermodynamics. So first law of thermodynamics clearly mention about, the energy, that energy cannot be created, not be destroyed. But the only problem was to what extent one can convert this one form of energy to the any another form of energy. And secondly, it has failed to give direction to a reaction, let me say. Supposing if I have a glass of water into which if I put a small drop of ink, then you see that immediately diffusion will take place. So there's a direction, because earlier the system was at non-equilibrium, and now the system is having, after some time you will see that the system gets an equilibrium. But the only concern over here is to what extent it will continue, means to what extent the diffusion will continue. So then there is a comparison between non-equilibrium and equilibrium, or spontaneity, because if you see
that in nature there are many processes which are spontaneous, are taking place without any external aid or help. So to introduce actually second law of thermodynamics, we need to answer two questions: that what extent the process will continue and in which direction. So depending upon the process, for a moment. So ma'am introduced about the Carnot cycle actually. Fine. So I would like to continue with these two questions: to what extent energy can be converted, and why we cannot have any machine which can give us 100% efficiency. So in my discussion, I would like to cover some of the points which I already discussed. I would like to start with Carnot cycle. Then I would like to explain the efficiency of Carnot cycle. Then we will see different statements made by Clausius and Kelvin on that. And finally, time permits, I would like to go for the problems. So, the problem with the first law puts limits. It gives limit that what is the useful conversion of heat into work. So the major problem was that. And secondly, as I've discussed with you, it has completely failed to explain the direction of a reaction, whether the reaction will take place or not at first instant. If yes, then to what extent and how. So actually the second law of thermodynamics provides us the information about these two main points. It gives a direction, and it also explains a state of equilibrium. For example, if you take a metallic rod and if you hit this metallic rod at one end, you will see that immediately there is a transfer of energy. So before the equilibrium is reached, there is a clear separation between the high energy molecules at one end, where you put a burner, and the low energy molecules at the other end. But after some time you will see that there is an equilibrium, means what, the temperature becomes uniform of the metallic rod. So first law has failed to explain this situation, that why there is an inherent tendency of any system which goes from a state of non-equilibrium to equilibrium. And second thing, it fails that how long it will continue. So let's see actually the efficiency and this failure of first law based on this one. So the debate was what kind of maximum energy can be obtained if I have an engine. Carnot, actually, a French young engineer, way back in 1796, he proposed a cycle. A cyclic process which comes back to the initial state, and actually it explains you the efficiency that one can obtain, the maximum efficiency rather, if you have a heat engine which operates between two temperatures. But before I jump into this, I need to introduce one small definition. Heat reservoir. Actually, Carnot considered two different kinds of heat reservoir, one at high temperature and one at low temperature. The high temperature heat reservoir, also known as heat bath, and the low temperature is called sink. How it is defined? It is defined as a very large system of uniform temperature, which doesn't change regardless of the amount of heat added or withdrawn. It means whatever amount of heat I withdraw from this reservoir, the temperature remains constant. Before I go for this Carnot cycle, I want to clarify some of the conventions used for work and heat. The mathematical law, or mathematical form rather, of the first law is given as delta E. You may use delta U also, but delta E equals to Q plus W, or you may say delta E equals to Q minus W. It's all a matter of what kind of convention you use for work and for heat.
what I am going to consider in my discussion, I am going to consider that if a work done by system, for example, expansion of a gas, I am going to consider that as positive. If work done on system by surrounding, I am going to consider that as negative. If there is a gain of heat, means heat absorbed from hot reservoir, I consider a positive sign to it. And if heat is rejected during my process, I'll consider that as negative sign. So for me, the mathematical form of the first law of thermodynamics actually is this one, where I consider delta equals to Q minus W. This is a picture which actually gives an idea about how Carnot constructed his hypothetical heat engine. You see there are 4 different components. Something is wrong with this figure. Actually, this is a piston. It should be over here. So, a piston, this blue line actually, a little bit faded, indicates that the base of the piston is completely conductive of heat. So, 4 components. A piston, which is actually frictionless, here it is written, having a base which gives you 100% conduction of heat. The walls I have given parallel lines indicates non-conduction of heat. This is the first block. The first block actually is hot reservoir having infinite capacity to provide heat, having temperature T1. In my explanation, I have considered that T1 is greater than T2. A stand is there in between, and a black boundary I have given for the stand. This is a complete or a perfect insulator. Means when I put my system on the stand, no heat enters or leaves from my system. And finally, I am considering a sink or my second reservoir at low temperature T2. Carnot was smart enough to consider an ideal gas as a working substance. The reason behind is very simple, because we know that the only ideal gas follows PV equals to RT formula for the entire range of temperature and pressure considered. It means if I compress a gas or if I expand a gas, I am least bothered about the intermolecular attractions or repulsion forces existing with the gas molecules. Means at no point of time during my process there is a phase transformation or any kind of energies exchange within the molecules. He considered 4 different steps, out of which 2 are isothermal expansions and 2 are adiabatic compressions. So I am giving names 1, 2, 3 and 4. A cyclic process, which gives you 2 steps isothermal and 2 steps adiabatic, and let's go for it. Let's see how it works. So I'm going back on this. In the first case, what I'll do, I'll bring this system in the contact with the hot reservoir, so the expansion of gas will take place. From here I'll move on the stand. Stand is non-insulator, no heat enters only system, and still I want to do expansion, so the internal energy will be used up, and that's why there's a drop in temperature. We will see in the next step. Finally, from stand I move on to the sink. Once again I want to see the compression, and finally I'll bring back to the stand. So I want to be a little snappy, I want to hurry up, and the first step. So gas at temperature T1 absorb energy, isothermal process, delta equals to 0. So if you see Q1 equals to W1, RT1, V1 to V2. V1 was the initial pressure, V2 was the final pressure. From here I move to the stand. Stand is insulator, so delta Q is 0 for this, but still expansion is going on at the cost of internal energy. That's why there is drop in temperature, and I can consider
work done W in this way, which is given on this display. Then I want to bring back once again in contact with this sink. It's isothermal process, expansion. Instead of expansion, I go for compression, and the process defines delta equals to 0, and I can have Qt equals to now W3. Still compression is considered now. And in the final, I bring back to on stand, and as no heat enters or leaves, I can have work done as W4. Next में continue करेंगे. Okay, I'll continue in my next session from here onwards. Thank you very much. મિત્રો, અમને લાગે છે કે ટાઈમ આપણને ઓછો પડે છે, પણ છતાં અમે અમારાથી બનતો પ્રયત્ન એવો કરીએ છીએ કે જે કંઈક તમારા ડાઉટ્સ હોય એ ક્લિયર થઈ શકે. સાહેબે આપણને કાર્નોટ સાયકલનું જે ઇન્ટ્રોડક્શન આપ્યું, એવું ના માનતા કે ઇન્ટ્રોડક્શન અહીંયા અટકી જશે. આપણા નેક્સ્ટ મંગળવારના થર્મોડાયનેમિક્સના જ લેક્ચરમાં કાર્નોટ સાયકલ અને એની પ્રક્રિયાઓ વિશે જ્યાં અધૂરું રહ્યું છે ત્યાંથી આપણે કન્ટિન્યુ કરીશું, અને જે તમારો કંઈક ડાઉટ હશે એ તમે ક્લિયર કરી શકશો. કદાચ તમને આજના લેક્ચરમાંથી પણ કોઈક ડાઉટ્સ ઉત્પન્ન થયા હોય તો યુ કેન always welcome, and you can send your question and your doubts, and we are happy to solve it. Thank you very much. Thank you very much.